હું ફૈઝલ અહેમદ બાદી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હિન્દુસ્તાન ડિજિટલ ક્લાસની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, આપણે કંપનીના શાસનમાં કુલ 4 એક્ટની ચર્ચા કરી ચૂક્યા છીએ। આજે આપણે બીજા 2 એક્ટની ચર્ચા કરવાની છે। ચાર્ટર એક્ટ 1833 અને બીજો એક્ટ ચાર્ટર એક્ટ 1833। તો આપણે જોઈએ ચાર્ટર એક્ટ 1813। કંપનીનો ભારતમાં વેપાર કરવા ઉપરનો ઇજારો હટાવી દેવામાં આવ્યો, એટલે કે મોનોપોલી હટાવી દેવામાં આવી, પરંતુ સંપૂર્ણ નહીં। તો કઈ વસ્તુમાં બાકી રહી ગઈ? તો અફીણ અને ચામાં ચીન સાથે વેપાર કરવાનો કંપનીના એકાધિકારને સુરક્ષિત રહ્યો, એટલે કે અફીણ અને ચાનો જે મોનોપોલી હતી એને સુરક્ષિત રાખવામાં આવી ચીન સાથે વેપાર કરવા ઉપર। તમામ બ્રિટિશ વેપારીઓને ભારત સાથે વેપાર કરવાની પરવાનગી મળી, એટલે કે ભારતમાં બ્રિટિશ ઇન્ડિયા કંપની સિવાય એક પણ કંપની વેપાર કરવા આવી શકતી ન હતી, પરંતુ ચાર્ટર એક્ટ 1813 મુજબ બ્રિટિશના કોઈ પણ વેપારી અથવા કોઈ પણ વ્યક્તિ ભારતમાં વેપાર કરવા આવી શકશે। બોમ્બે અને મદ્રાસ અને કલકત્તાની ત્રણેય કાઉન્સિલને સત્તામાં વધારો થયો। ભારતમાં ખ્રિસ્તી મિશનરીઓને ધર્મના પ્રચાર માટે પરવાનગી મળી। કંપનીએ ભારતીયોના શિક્ષણ પાછળ 1 લાખ રૂપિયા ખર્ચ કરવાની જાહેરાત કરી, પરંતુ ભારતની આવકમાંથી 1 લાખ રૂપિયા ખર્ચ કરવાની જાહેરાત કરી। હવે આપણે જોઈએ ચાર્ટર એક્ટ 1833। ભારતમાં કેન્દ્રીયકરણ તરફનું આ અંતિમ પગલું હતું। મિત્રો, કંપનીના શાસનમાં આપણને કેન્દ્રીયકરણની પ્રક્રિયા જોવા મળે છે અને બ્રિટિશ તાજના શાસનમાં વિકેન્દ્રીકરણની પ્રક્રિયા જોવા મળે છે। તો ચાર્ટર એક્ટ 1833 મુજબ ભારતમાં કેન્દ્રીયકરણ તરફનું આ અંતિમ પગલું હતું। બંગાળના ગવર્નરને ભારતના ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા। લોર્ડ વિલિયમ બેન્ટિંગ ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યા। બોમ્બે અને મદ્રાસના ગવર્નરને કાયદાકીય શક્તિથી વંચિત કરાયા, એટલે કે બોમ્બે અને મદ્રાસના ગવર્નરને કાયદાકીય શક્તિથી વંચિત કરાયા। ભારતના ગવર્નર જનરલને સમગ્ર બ્રિટિશ ભારત માટે વિશેષ કાયદાકીય સત્તાઓ મળી। બ્રિટિશ ઇન્ડિયા કંપનીને વેપારી સંસ્થા તરીકેની પ્રવૃત્તિને સમાપ્ત કરી। હવે માત્ર ને માત્ર એડમિનિસ્ટ્રેશન જ ઇન્ડિયા કંપની સંભાળશે। નાગરિક કર્મચારીઓની પસંદગી માટે ખુલ્લી હરીફાઈની પ્રણાલીની જોગવાઈ કરાઈ, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાની જોગવાઈ કરાઈ, પરંતુ કોર્ટ ઓફ ડાયરેક્ટર દ્વારા આ સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો, એટલા માટે આની અમલવારી થઈ ચૂકી નહીં। ભારતીય કાયદાઓને સંહિતાબદ્ધ કરવા માટે કાયદા પંચની રચના કરવામાં આવી। પ્રથમ કાયદા સભ્ય એવા સર લોર્ડ મેકોલેએ ભારતના કાયદાને સંહિતાબદ્ધ કરવાનું કામ કર્યું। મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં 2 એક્ટની ચર્ચા કરી, એક ચાર્ટર એક્ટ 1813 અને એક ચાર્ટર એક્ટ 1833। આ 2 એક્ટની સંપૂર્ણ માહિતી મેળવી। હવે પછી આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં। જય હિન્દ, જય ભારત।